આમાં શું પ્રોસેસ રાખવાની છે એઝ અ ડેવલપર તમને ગૂગલ સર્ચ કરતાં વધારે આવવું જોઈએ. ઓકે, મેં તમને અમારી સાથે બધી કંપની એસોસિએટ છે એ લોકો પણ એવું જ કહે છે કે તમારા સ્ટુડન્ટ્સને બધું આવડતું હોય નો પ્રોબ્લેમ, નો ડાઉટ, ચાલો બધું આવડે છે, બટ એ લોકોને કોઈ નવો પ્રોબ્લેમ આપેલો હોય તો એ લોકોને ગૂગલ રિસર્ચ કરતા આવડવું જોઈએ. તો આપણે એ આદત અત્યારથી જ પાડવાના. શું કરશું આપણે? ધારો કે મેં તમને ટેક્સ્ટ વિજેટ કરાવી, આજે અત્યારે જે આપણે શીખવાના છે કે આ જે ટેક્સ્ટ વિજેટ કરતા હતા ને એને ડિટેલમાં શીખવાનું છે. આ તો ખાલી ટેક્સ્ટ ખાલી ડિસ્પ્લે કરાવતા, એને ઓર હવે ડિટેલમાં શીખવાનું છે. તો ડિટેલમાં ધારો કે હું તમને કરાવું છું કે ટેક્સ્ટ વિજેટ, તો પછી તમારે પાછું એને ગૂગલ સર્ચ કરવાનું કે ટેક્સ્ટ વિજેટની અંદર બીજી બધી વસ્તુ શું આવી શકે, એની થિયરી શું છે, એ ક્યાં ક્યાં યુઝ થાય છે. આ તો હજુ નોર્મલ વિજેટ છે એટલે ચલો આમાં તો બધું આવી જ જશે, બટ તો પણ તમારે રિસર્ચ કરવાનું કે ટેક્સ્ટ વિજેટની અંદર આવે શું. ઓકે, ચાલો તો ટેક્સ્ટ વિજેટને હવે આપણે થોડું ડિટેલમાં શીખીએ. તો એક નવી ફાઇલ ક્રિએટ કરીએ, ન્યૂ ડાર્ટ ફાઇલ ટેક્સ્ટ વિજેટ એક્ઝામ્પલ. ઓકે, STFUL ટેક્સ્ટ વિજેટ એક્ઝામ્પલ અને કાઢી નાખો. ઓકે, આટલે આવશે સ્કેફોલ્ડ, સ્કેફોલ્ડની અંદર એપ બાર, એપ બારમાં એપ બાર, ટાઇટલ ટેક્સ્ટ, ટેક્સ્ટ વિજેટ એક્ઝામ્પલ. બોડીમાં એક હું સેન્ટર લઈ લઉં છું અને સેન્ટરના ચાઇલ્ડમાં એક ટેક્સ્ટ ના ખાલી સેન્ટર કરીએ કે પણ થશે. એના માટે પણ વિજેટ્સ બધા અવેલેબલ છે, બધી જ વસ્તુ માટે વિજેટ્સ અવેલેબલ છે. ઓકે, ચાલો સો આ ટેક્સ્ટ વિજેટ એક્ઝામ્પલને આપણે આટલે ડિફોલ્ટ સેટ કરી દઈએ, ટેક્સ્ટ વિજેટ એક્ઝામ્પલ. ઓકે, સો જો આ રહ્યું ટેક્સ્ટ વિજેટ. ઓકે, આ ટાઇટલ લીધું અને આ ટેક્સ્ટ લીધું. હેલો, સો આજ અત્યારે આપણે આને ડિટેલમાં શીખીએ કે ટેક્સ્ટ વિજેટની અંદર શું શું વસ્તુ તમે કરી શકો. તો આપણે ખબર CSS આપતા હતા, ધારો કે એક મેં એન્કર ટેગ યા પી ટેગ લખલો, એના પર મારે સ્ટાઇલ આપવી હોય તો આપણે સ્ટાઇલ ક્લાસ ને આઈડી ને એવું બધું બનાવીને કરતા હતા. આમાં આવે સ્ટાઇલ, ટેક્સ્ટમાં જ આવે. હા, આ એટ્રીબ્યુટ ફિક્સ જ છે કે ટેક્સ્ટની અંદર આ જ એટ્રીબ્યુટ આવે. તો સ્ટાઇલ એમાં આવશે ટેક્સ્ટ સ્ટાઇલ. ઓકે, તો ટેક્સ્ટ સ્ટાઇલ તમે શું શું આપી શકો, મતલબ આ મારે ટેક્સ્ટ પર કોઈ ડિઝાઇનિંગ કરવી છે તો એ કઈ રીતે થાય. તો પહેલો ઓપ્શન છે ફોન્ટ સાઇઝ. ફોન્ટ સાઇઝ ફોર એક્ઝામ્પલ 25.0. આમાં પોઈન્ટમાં બધું આપવાનું, તો ટેક્સ્ટની સાઇઝ વધી જાય. ઓકે, બીજું આવે કલર. CSS જેવું છે, બટ આમાં CSS કરતા એડવાન્ટેજ, CSS માં 70 પ્રોપર્ટી હતી, આમાં ફિક્સ જ છે 5 કે 7 જ પ્રોપર્ટી આવે. ઓકે, સો કલર, કલર્સ ડોટ રેડ. ઓકે, સો આ કલર જે ક્લાસ છે એ ફ્લટરનો ઇનબિલ્ટ ક્લાસ છે કે જેની અંદર મોસ્ટલી બધા જ કલર અવેલેબલ છે. ઓકે, તો પણ તમારે કોઈ બહારથી કલર લેવો હોય તો, ફોર એક્ઝામ્પલ આપણે પેલું મટીરિયલ વાળી CSS જોઈએ હતી ને, materialize css.com કલર. મારે કોઈ આ બહારનો કોઈ કલર લેવો છે કે કદાચ આ કલર પેલામાં અવેલેબલ નહીં હોય, આ કલર અવેલેબલ, એકચ્યુઅલી તો અવેલેબલ હોય જ, બટ જો તમારે આ હેક્સ કલર યુઝ કરવો હોય તો એ કઈ રીતે થશે. સો એના માટે તમારે આટલે લખવાનું કલર, પછી તો હેક્સ કલર જો તમારે યુઝ કરવા હોય તો એના માટે આ એક ઓપ્શન છે કલર, અને એની અંદર પછી 0xFF આ ફિક્સ છે. હા, એ ફિક્સ છે. પછી તમારો જે હેક્સ કલર હોય તે આ જે નંબર છે તે. ઓકે, જે પણ કલર ધારો કે મારે આ કલર યુઝ કરવો છે તો 0xx પછી એ કલર મૂકી દેવાનો.
ખ્યાલ આવી ગયો? આ રીતે તમે હેક્સ કલર યુઝ કરો યા જે ઇનબિલ્ટ કલર છે એ લોકો આપેલા તેને યુઝ કરી શકો. ઇનબિલ્ટ કલર જે હતા તે લાઈક કલર્સ ડોટ રેડ. ઓકે, ઇવન આની અંદર હજુ આગળ તમે જાઓ તો ડિફરન્ટ શેડ પણ અવેલેબલ છે કે કેટલો આ રેડ કલર તો લીધો તમે, બટ રેડ કલર તમારે કેટલો ડાર્ક લેવો છે, લાઈક 900, એકદમ ડાર્ક થઈ ગયો જો. અને જો તમે એકદમ ઓછું લો લાઈક 100 લો, એકદમ લાઇટ કલર. સો રેડના પણ કલર શેડ આટલે તમે આપી શકો. ડિફરન્ટ કલર શેડ. હા, એની અંદર તો ઓલરેડી શેડ હશે. ઓકે, સો તમે આ રીતે શેડ પણ આપી શકો. ઓકે, નેક્સ્ટ ફોન્ટ વેઇટ. સો ફોન્ટ વેઇટ ડોટ તમારે કેટલો ફોન્ટ વેઇટ આપવો છે, બોલ્ડ યા W100 W7, આ ડિફરન્ટ બોલ્ડના લેટર છે. લાઈક આ 600 થયું, સો આ થયું 900. કેટલું જાડો કરવું છે, ઓકે, આ 300 થયું. સો તમે ડિફરન્ટ આની અંદર width આપી શકો, ફોન્ટ વેઇટ આપી શકો. ઓકે, ધેન છે લેટર સ્પેસિંગ. બે લેટર વચ્ચે તમને કેટલો સ્પેસ જોઈએ છે એના માટે આવે લેટર સ્પેસિંગ. પછી આવશે વર્ડ સ્પેસિંગ. બે વર્ડ વચ્ચે કેટલો સ્પેસ આપવો છે આગળ. ઓકે, ધેન બેકગ્રાઉન્ડ કલર. ઓકે, સો કલર્સ ડોટ યલો, એનો બેકગ્રાઉન્ડ કલર શું આપવો છે, અને યલો ને પણ તમે આટલે શેડ આપી શકો, એકદમ લાઇટ. ઓકે, ધેન ફોન્ટ સ્ટાઇલ ઇટાલિક આપવું હોય તો સો ફોન્ટ સ્ટાઇલ ઇટાલિક ત્રાસ આપો. બરાબર, નોર્મલી આટલી પ્રોપર્ટી અવેલેબલ છે. હજી એક પ્રોપર્ટી છે ફોન્ટ વેઇટ, ફોન્ટ ફેમિલી. આપણે પેલામાં કે TTF ફાઇલ લઈને ફોન્ટ ફેમિલી આપે, સેમ આમાં પણ બદલાય, બટ એ હમણાં નથી જોવાનું. ઓકે, ચાલો, સો આ થયું ટેક્સ્ટ વિજેટ. એન્ડ ફ્લટરમાં તમારે કશે પણ ટેક્સ્ટને રિપ્રેઝન્ટ કરવા હોય તો એના માટે આ એક જ વિજેટ અવેલેબલ છે, ટેક્સ્ટ વિજેટ, ટેક્સ્ટને રિપ્રેઝન્ટ કરવા માટે. ઓકે, ચાલો, આ વિજેટને હવે ગૂગલ સર્ચ કરો કે એમાં શું આવી શકે, બીજું શું